ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. કોરોનાની મહામારીમાં તમે બધા તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો છો ને, તો તમે શું શું કરો છો? ગરમ પાણી પીવો છો, ઉકાળો પીવો છો, અને સેનિટાઈઝરનો પણ ઉપયોગ કરો છો ને. અને તમે હાથ સાનાથી ધોવો છો, સાબુથી ધોવો છો, ક્યારેક ક્યારેક હેન્ડવોશથી પણ હાથ ધોવો છો ને. આ સાબુ પણ હેન્ડવોશ જ છે, જે લિક્વિડ એટલે કે પાણી જેવું પાતળું પ્રવાહી સ્વરૂપ જ હોય છે. તે બનાવતા તમારે શીખવું છે, ખૂબ જ સરળ છે. તો ચાલો આજે આપણે ઘરની કેટલીક વસ્તુઓનો ઉપયોગ કરી આપણા ઘર માટે હેન્ડવોશ બનાવીએ. એક પાત્ર લઈશું. હવે છીણી વડે આપણે સાબુને આ રીતે છીણીશું. હવે આપણે આ છીણને એક પાત્રમાં નાખીશું. હવે આપણે એમાં પાણી એડ કરીશું. છીણ ડૂબે એટલું જ પાણી આપણે નાખીશું. હવે એને આપણે 10 મિનિટ આ રીતે હલાવીશું. દસ મિનિટ હલાવ્યા બાદ હવે આપણે એને 2 કલાક માટે મૂકી રાખીશું. 2 કલાક બાદ આવું ઘાટું છીણ થઈ જશે. હવે આપણે એમાં ગ્લિસરીનના 2 ટીપા એડ કરીશું. ગ્લિસરીનથી હાથની કોમળતા જળવાઈ રહે છે. ફરીથી હલાવીશું. હવે તેમાં આપણે થોડું પાણી એડ કરીશું. આ હેન્ડવોશ તૈયાર થઈ ગયું છે. હવે આપણે બોટલમાં ભરી દઈશું. જોયું ને બાળકો, આપણે કેવું સરસ મજાનું હેન્ડવોશ તૈયાર કરી દીધું. COVID-19ના સમયમાં આપણે સૌથી વધારે સેનિટાઈઝરનો ઉપયોગ કરીએ છીએ. આ સિવાય સેનિટાઈઝરનો ઉપયોગ આપણે ક્યાં કરીએ છીએ? જ્યાં પાણી ના હોય અથવા પાણીની સુવિધા ના હોય ત્યાં આપણે સેનિટાઈઝરના 2 ટીપા લઈ આપણા હાથને કીટાણુ રહિત કરીએ છીએ. આપણા ઘરમાં એવી કેટલીક વસ્તુઓ છે જ્યાં આવા કીટાણુઓ કે જીવજંતુઓ ચોંટેલા હોય છે, જેને આપણે જોઈ શકતા નથી. હવે આપણે આ વસ્તુને અડીએ છીએ, તેથી તે કીટાણુઓ આપણા સુધી પહોંચે છે. એટલે આપણે આપણા ઘરની દરેક બધી સપાટીને સાફ રાખવા માટે આવા સેનિટાઈઝરનો ઉપયોગ કરવો જોઈએ. તો આવું સેનિટાઈઝર બનાવતા તમારે શીખવું છે. તો ચાલો આજે આપણે ઘરે જ બનાવતા શીખીએ. આપણી આસપાસની કેટલીક વસ્તુઓનો ઉપયોગ કરી સેનિટાઈઝર બનાવતા શીખીએ. સેનિટાઈઝર બનાવવા માટે કડવા લીમડાના પાન, તુલસીના પાન, કુંવળપાટું જેને આપણે એલોવેરા પણ કહીએ છીએ, કપૂર અને ફટકડી. ચાલો તો આપણે સેનિટાઈઝર બનાવીએ. હવે આ લીમડાના પાનને હું આ રીતે તોડી નાખીશ અને આ એક પાત્રમાં ભેગા કરીશું. આ રીતે આપણે લીમડાના પાન લઈ લીધા. હવે હું એમાં તુલસીના પાન એડ કરીશ. હવે આપણે કુંવળપાટું અંદર નાખીશું.
એને હું આવી રીતે વચ્ચેથી કાપી નાખીશ. હવે વચ્ચેનો ભાગ આપણે અંદર નાખીશું. આ રીતે આપણે અંદરનો ભાગ એડ કરીશું. એડ કર્યા પછી આપણે અંદર કપૂર નાખીશું અને બે ચમચ ફટકડી નાખીશું. હવે આપણે એમાં પાણી એડ કરીશું. હવે આપણે આ પાત્રને ગેસ પર મૂકીશું. અડધો કલાક સુધી બધી વસ્તુ ઉકાળીશું. એના પાણીને ગળણીમાં ગાળીને આ રીતે બોટલમાં ભરી દેવાનું છે. આપણું સેનિટાઈઝર તૈયાર થઈ ગયું. બાળકો, આજે આપણે હેન્ડવોશ અને સેનિટાઈઝર બનાવતા શીખ્યા ને, તો આ હેન્ડવોશ અને સેનિટાઈઝરને તમારી મમ્મીની મદદથી ઘરે બનાવવાનું છે. તો તમે બધા બનાવશો ને. બાય.